જો આને અડેલું હોવું જોઈએ ને અંદર. પછી આ બીજો બોલ છે એક ફિટિંગ હોય, સેજ જગ્યા થાય તો તમે એમાં છેડો મૂકી શકો ને. જુઓ હવે આવી રીતના વચ્ચે છેડો આવી ગયો બરાબર. હવે આને ફિટ કરીએ. વર્કિંગ ઓફ હીટર એન્ડ રોસ્ટેટનું આપણે જે આ મોડલ બનાવ્યું એ વર્કિંગ છે, કાર્ય કરે છે બરાબર. વિદ્યુત પ્રવાહ પસાર થઈને આમાંથી મસ્ત રીતના તમને લેમ્પ ચાલુ થઈ દેખાય છે. અંધારું કર્યું એટલે તમને સરસ આમાં લેમ્પ દેખાય છે ને બધાયને. તો આપણું મોડલ આ વર્કિંગ છે બરાબર, કાર્ય કર્યું. ચાલો આમાં તમને આ કિટમાં 2 ડુ ઇટ યોરસેલ્ફ પ્રોજેક્ટ હીટર એન્ડ રિયોસ્ટેટનું છે. વિદ્યુત પ્રવાહની ગરમીની અસર અને હીટરની કામગીરી આમાં દર્શાવેલી છે. સર્કિટમાં ચલ પ્રતિકારનો ઝૂલનો કાયદો અને ખ્યાલ પણ આમાં સમજાવે છે, ઝૂલનો નિયમ સમજાવે છે. કિટમાં શું છે તો કે પ્લાસ્ટિક બેઝ બોર્ડ આપેલું છે, સિંગલ સેલ હોલ્ડર આપેલું છે, પછી શું આપેલું છે, કનેક્ટિંગ વાયરો આપેલા છે બરાબર. ત્યારબાદ એલ ક્રોસ અને નટ આપેલા છે, આ નટ બોલ છે ઈ, અને એક રિયોસ્ટેટ આપેલું છે, અને બલ્બ અને હોલ્ડર પણ આપેલું છે, સ્ક્રૂ ડ્રાઈવર ભી આપેલું છે,
અને એક વધારાનો સ્ક્રૂ બોલ અને આપણે એક લેમ્પ પણ આપેલો છે, બરાબર. પેન્સિલ સેલની જરૂર હોય બે, પણ એ એક જ આપેલો છે આપણે. તો આ રીતના આપણો પ્રોજેક્ટ આજનો સક્સેસ જાય છે, બરાબર. સરસ વિદ્યુત પ્રવાહ પસાર થયો અને આમાંથી તમારે વર્ક કર્યું છે આપણું મોડેલ. આમાં લેમ્પ થયો, તમે જોઈ લીધું, અંધારામાં આપણે વધારે દેખાય, નાની દીવડી છે એટલે. તો બાળકો, તમને આમાં સર્કિટ જોડવા આવડી ગઈ ને? બરાબર. હવે તમારી રીતના બધાય વારાફરતી સર્કિટ ખોલી અને વળી પાછી જોઈન કરજો. ઓકે.